સ્વાગત છે। હું છું મુસ્કાન। જુઓ આજના સમાચાર વિગતવાર। સુરત રેલવે સ્ટેશન પર ઘસારો ઓછો કરવા અઠવા લાઇન્સના પીઆરએસે પુનઃ શરૂ કર્યો। લોકડાઉન દરમિયાન 22 માર્ચથી બંધ અથવા પીઆરએસ શુક્રવારથી શરૂ કરવામાં આવનાર છે। લોકડાઉનમાં બંધ રાખવામાં આવેલા પીઆરએસને શરૂ કરવા હબીબ વોહરા અને સનીલ પટેલ ડીઆરએમને રજૂઆત કરી હતી। અત્યાર સુધી ફક્ત સુરત રેલવે સ્ટેશનનું જ પીઆરએસ શરૂ છે। ઉધના પીઆરએસ પણ બંધ છે। ત્યારે સુરત રેલવે સ્ટેશન પીઆરએસ પર ધસારો અને સોશિયલ ડિસ્ટન્સને ધ્યાનમાં લઈને અઠવા પીઆરએસ શરૂ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે। શુક્રવારથી અઠવા પીઆરએસને 4 કાઉન્ટર સવારે 8 વાગ્યાથી શરૂ થઈ જશે, જેનો લાભ અડાજણથી લઈ વેસુ સુધીના લોકોને મળી શકશે। અત્રે ઉલ્લેખનીય છે કે હાલ 700થી વધુ ટિકિટનું રિઝર્વેશન મુસાફરો કરાવી રહ્યા છે।